એક હતો ચકો, એક હતી ચકી, બંને આવ્યા અમારી ઘરે પ્લોટ જોવા. તો ચકાએ ચકીને તો મોકલી દીધી અંદર જોવા. એનો ફ્લેટ તો એને ગમી ગયો છે. ચકી અંદરનો ફ્લેટ જોવે છે અને ચકો બહારનું લોકેશન જોવે છે કે બરાબર છે કે નહીં. તો પછી આપણે ચણતર કામ ચાલુ કરીએ. તો બંનેએ ડિસાઈડ કર્યું છે અને ચકો જરાક આગળ જઈને પણ ડિસાઈડ કરશે કે કેવું આજુબાજુનો પાડોશ કેવો છે, આજુબાજુનું ગ્રીનરી, પવન, પાણી કેટલુંક મળી રહેશે એ પણ ડિસાઈડ કરવું પડશે. તો જાય છે ચકો આજુબાજુનું લોકેશન જોવા. હવે ચકીને બોલાવે છે અને ચલો ફાઇનલ થઈ ગયો પ્લોટ.